હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું। તો આજે આપણે બનાવીશું મેથીઓ મરચાંનો સંભારો। આ સંભારો ગમે તેની સાથે સર્વ કરી શકો છો। શાક, રોટલી, ભાખરી, દાળ ભાત, ખીચડી આ જમવાનો સ્વાદ વધારી દે છે અને બે રોટલી વધારે ખવાઈ જશે એટલો ટેસ્ટી લાગે છે આ મેથીઓ સંભારો। વર્ષોથી અમારા ઘરમાં આ જ રીતે મારા મમ્મી બનાવે છે। તો એ રીતે જ આજે હું તમારી સાથે શેર કરું છું। એકદમ સિમ્પલ ઇન્ગ્રેડિયન્ટ્સથી પણ એકદમ મસ્ત બને છે અને આને એકવાર બનાવી અને 2 દિવસ સુધી ખાઈ શકાય છે। એના માટે આ મેં મોળા મરચાં જે આવે છે એ લીધા છે। તમે બીજા તીખા કે કોઈ પણ મરચાં લઈ શકો છો, પણ અમે આનાથી બનાવીએ છીએ એટલા માટે મેં આ મોળા મરચાં જે આવે છે એ લઈ લીધા છે। 250 ગ્રામ મોળા મરચાં લીધા છે અને મરચાંને મેં કટ કરી લીધા છે। એમાંથી બી નથી કાઢ્યા કારણ કે એકદમ મોળા જ છે એટલે। હવે આપણે એક ફ્રાય પેનની અંદર તેલ લઈ લઈએ છીએ। આમાં તેલ થોડું આગળ પડતું લેવાનું છે। ત્યાર પછી અડધી ચમચી જેટલી મેથી લેવાની છે। મેથીના દાણા છે એ સરસ ફૂટવા દેવાના છે। ત્યાર પછી આની અંદર 1 ચમચી રાઈ લેવાની છે। રાઈ પણ આગળ પડતી લેવાની છે અને રાઈ સરસ ફૂટે એટલે અડધી ચમચી હળદર નાખી દેવાની છે। ત્યાર પછી આપણા જે મરચાં છે એ લઈ લેવાના છે આની અંદર। હવે એમાં અત્યારે સ્વાદ પ્રમાણે મીઠું પણ લઈ લેવાનું છે। આ સંભારો છે એકદમ ગળચટ્ટો ચટપટો બને છે। સવારે ઠંડો રોટલો, દહીં અને આ સંભારો હોય ને તો એ બહુ જ મસ્ત મજા આવી જાય છે સવારે શિરામણમાં। સાથે આ મગભાત સાથે પણ બહુ જ મસ્ત લાગે છે આ સંભારો। હવે એને સાતળવાનું છે। આ સંભારાને ફ્રીઝમાં 3 દિવસ સુધી સારો રહે છે। બહાર રાખો તો 1 થી 2 દિવસ સુધી આને કંઈ નથી થતું। ફ્રીઝમાં 3-4 દિવસ આપણે રાખી શકીએ છીએ। ત્યાર પછી આની ઉપર આપણે એક થાળી મૂકી દીધી છે અને એ થાળી ઉપર આપણે થોડું પાણી લઈ લઈએ છીએ કે એની વરાળથી સરસ એ સંભારો છે એ નીચે ચડી જશે। આ મરચાં થોડા જાડી છાલના હોય એટલે એને ચડતા થોડી વાર લાગે છે। ફરીથી એક વખત આ રીતે બધું જ સાતળી લેવાનું છે। મેથીના કારણે એટલી મસ્ત ચડતો હોય ત્યારે જેની સ્મેલ આવે છે ને। ત્યાર પછી એક મોટો ટુકડો મેં ગોળનો લીધો છે। તમે આની અંદર ખાંડ પણ લઈ શકો છો, પણ આપણે અત્યારે ગોળ લઈએ છીએ। ગોળને આ રીતે વચ્ચે પહેલાં થોડો તોડી અને મિક્સ કરી લેવાનો। ગરમ છે પેન એટલે ગોળ સરસ આપણો તરત જ મેલ્ટ થઈ ગયો છે। હવે આ બધા જ મરચાંમાં મિક્સ કરી લેવાનો છે। ગોળ એડ કરવાથી આપણા મરચાં છે એ સરસ ગળી જશે એટલે ગળાશ આપણે અત્યારે એડ કરી જ દેવાની છે। ફરીથી આપણે જે થાળી હતી એ ઢાંકી અને એને ફરીથી ચડવા દેવાનો છે। તો 4-1 મિનિટ પછી આપણો સંભારો છે એ આ રીતે ચડી ગયો છે। તમને અત્યારે આવો અધકચરો ગમે તો અધકચરો પણ તમે રાખી શકો છો આને, અને એકદમ તમને ગળી ગયેલો હશે તો ખાવાની વધારે મજા આવશે। એવો ગમે તો એવો પણ તમે કરી શકો છો। અત્યારે આપણે હજી એને થોડી વાર માટે ચડવા દઈએ છીએ। વચ્ચે વચ્ચે હલાવી લેવાનું કે જેથી બળતું નથી ને એ ખ્યાલ આવી જાય। જો ઓલમોસ્ટ આપણા મરચાં છે એ ચડી ગયા છે। અને ફ્રેન્ડ્સ, તમે મારું ફેસબુક પેજ છે ત્યાં પણ મને ફોલો કરી શકો છો। હવે એમાં આપણે અત્યારે આમચૂર પાવડર લઈએ છીએ। તમે લીંબુ લેવું હોય તો લીંબુ પણ લઈ શકો છો। અત્યારે હું આમચૂર પાવડર લઉં છું। અડધી ચમચી જેટલો મેં આમચૂર પાવડર લીધો છે। હવે એને મિક્સ કરી અને ગેસ આપણો છે એ બંધ કરી તમે જોઈ શકો છો કે અમુક જે મરચાં છે એ સરસ ડાર્ક થઈ ગયા છે। એ જ ખાવાની મજા આવે છે।
હવે ઉપરથી ફ્રેશ કાપેલી કોથમીર લઈ ગેસ બંધ કરી દેવાનો છે. તો તૈયાર છે આપણા ચટપટા એવા મેથીયા મરચાં. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક જરૂરથી કરી દેજો અને મને તમારા રિવ્યૂઝ છે એ કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. અને ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં જે બેલ આઇકોન છે એને પ્રેસ કરી દેજો કે જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. થેન્ક યુ.